ભાગશાળી તો છે જ, એમાં કોઈ સવાલ જ નથી. કીર્તિદાન જેવો કોણ ભાગશાળી હોય ભાઈ? આવો સૂરનો સાધક કોણ ભાગશાળી હોય જેને આટલો પ્રેમ મળ્યો છે લોકોને? બહુ ઓછાને મળે એટલો પ્રેમ જેને મેળવ્યો છે. ભાગશાળી તો છે જ, પણ વિશેષ એના સદભાગ્ય તો જુઓ. ગિરનારની છત્ર છાયામાં આમ તો વન પ્રવેશ થાય કીર્તિભાઈ, પણ અહીંયા કોણ કોણ આવ્યું હશે તો કોને ખબર છે ભાઈ? અહીંયા કેટલાય મહાત્માઓ, કેટલાય ઋષિઓ, કેટલાય યોગીઓ એ તપસ્યાઓ કરે છે. એ અહીંયા એને ભલકારા દેતા હશે, મને એવું લાગે છે, અને ખમકારા કરતા હશે. ત્યારે કીર્તિભાઈ તમને જન્મદિવસની શુભકામનાઓ આપું છું. બાપ દાદ બાપુની એક કવિતા છે કે આ દુનિયામાં જીવવાનો અધિકાર કોને? કોનું જીવવું આપણને ગમે, કોનું જીવન આપણને પ્રિય લાગે, કોણ જીવે એવા ભલકારા દેવાની મને અને તમને ઈચ્છા થાય. તો એ બાપુની કવિતા હું કીર્તિભાઈના જન્મદિવસે શુભકામનાના રૂપમાં આપું છું. તમે બધા કીર્તિદાનને પ્રેમ કરનારા છો, એની કળાને પ્રેમ કરનારા અહીંયા બેઠા છો. ત્યારે મરીજે તો એમ લખ્યું છે કે જીવનના રસને પીવામાં હવે જલ્દી કરો મરીજ. આ જીવનનો રસ જે છે એને પીવામાં હવે જલ્દી કરો મરીજ. એક તો ઓછી મદિરાનો ઉપરથી ગળતું જામ છે. ત્યારે ઈશ્વરદાસજી કઈક જુદી રીતે વાત કરે છે. મહાત્મા ઈશ્વરદાસ કઈક નોખી વાત કરે. અવત નીર તણ ગંજળી ટપકત શ્વાસો શ્વાસ, હરી ભજાવીણ જાત હૈ અવસર ઈશ્વરદાસ. તો દાદ બાપુની કવિતા છે. કોણ જીવે તો આપણને ગમે આ ડાયરો આમ જાણતલ ને માણતલ. એટલે કહું છું બાપુની કવિતા કે જે જીવનના રસને પીતો રહે. જીવન છે રસની છે એને પીવાનું. જે જીવનના રસને સદા પીતો રહે, માનવ આ જગમાં સજીતો રહે. જીવનનો રસ પીવે એને આપણે ભલકારા. કે ફૂલ ફૂલની સુગંધે જે ફરતો રહે, ફૂલ ફૂલની સુગંધે જે ફરતો રહે, અને વાયુ રૂપે જે વિચરતો રહે, જે વિચરતો રહે. સદા આનંદની વાડીમાં ફૂલ ફૂલની સુગંધે જે ફરતો રહે, અને વાયુ રૂપે જે વિચરતો રહે, પવનની જેમ જે ફર્યા કરે. ફૂલ ફૂલની સુગંધે જે ફરતો રહે, અને વાયુ રૂપે જે વિચરતો રહે, જે વિચરતો રહે. સદા સદા આનંદની વાડીમાં ઈ તો રહે. સદા આનંદ, સદાય આનંદમાં હોય. ગાવા બેસે ત્યારે આપણને એમ લાગે કે કઈક હોતાર આવે. કીર્તિદાન ગાય એ મોજથી ગાય, અને પોતાને મોજ હોય, પોતાના આનંદથી ગાય. પોતાના આનંદથી ગાય એ જ બીજાને આનંદ કરાવી શકે. કારણ કે પહેલા તો આપણને આનંદ આવવો જોઈએ ને ભાઈ રાજેન્દ્રભાઈ. સદા આનંદની વાડીમાં ઈ તો રહે, માનવ આ જગમાં સજીતો રહે. સાંભળજો કે જે વિચારોના મોતીડા વેરા કરે, પોતાના સદવિચારના મોતી જગતને આપ્યા કરે. જે વિચારોના મોતી વેરા કરે, એને ચણતા પારે વડાને હેરા કરે. સદવિચાર આપવાની પણ એક રીત. હા, વિચાર જેને આપવો છે એને બહુ ધ્યાન રાખીને આપવાનો. કેવી રીતે આપવાનો? જે વિચારોના મોતીડા વેર્યા કરે. કેમ કે એને ચણતા પારે વડાને હેરા કરે. પારેવાને ચણી નાખે ને એટલી ધીરજથી વિચાર આપવાનો હોય. વિચારોના મોતી વેરા કરે, ચણતા પારે વડાને હેરા કરે, હેરા કરે. જેના ગુણથી ઘૂઘવતા ગીતો રહે. યાદ કરવા પડે માણસને. એ માનવ આ જગમાં સજીતો રહે. બીજી એક જે છેલ્લી કડી છે એ આમ આપણને બધાને આનંદ આવે છે કીર્તિભાઈ.
કે છે સરાહી સરાહીની સોબત કરે, છે માનવ તો માનવથી મોહબ્બત કરે. છે સરાહી સરાહીની સોબત કરે, છે માનવ તો માનવથી મોહબ્બત કરે, મોહબ્બત કરે. પણ દાદ દાદ કે વાનરના ટોળાથી બીતો રહે, એનાથી પાસ થોડુંક ડરીને હાલવાનું હોય છે. દાદ વાનરના ટોળાથી જે બીતો રહે, ઈ માનવ આ જગમાં સજીતો રહે. ભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવનું સાનિધ્ય છે ત્યારે અમારી પરંપરા ચારણોની જે પરંપરા છે એમાં થોડાક શિવના ગુણગાન ગાવામાં આવ્યા, એટલે થોડી સ્તુતિ કરું છું. સૂર્યમલજી નિષણ નામના એક કવિ છે અને મહાદેવની એક સ્તુતિ કરી છે. કે જય જય મહેશ શંકર જટાલ કંધર જલંધર પુરકાલ. જય જય મહેશ શંકર જટાલ કંધર જલંધર પુરકાલ. ગંગા કી જય જય. જય જય મહેશ જય જય મહેશ જય જય મહેશ મહેશ. જય જય મહેશ શંકર જટાલ કંધર જલંધર પુરકાલ. ગંગા કી જય જય गिरीश नदी एक मोहन दिल बीच रचना प्ररोप. जय शंभु रुद्र शिव जय हे शिव जय नाथ करुणा समुद्र दुर्दान जलन जय पाप देव जीवन पराजित काम देव जय करण कंठ कहतो. સૂર્યમલજી નિષણ નામનો એક ચારણ કવિ મહાદેવને રીઝવતા કહે છે કે હે મહાદેવ, હે દયાળુ, હે કૃપાનિધાન. જય જય મહેશ શંકર જટાલ કંધર જલંધર પુરકાલ. ગંગા ગિરીશ જય જય ગિરીશ. ગંગા ગિરીશ જય જય ગિરીશ નદી એક મોહન દિલ બીચ રચના પ્રરોગ. જય શંભુ રુદ્ર રચના પ્રરોગ. જય શંભુ રુદ્ર શિવ જય અનાથ કરુણા સમુદ્ર दुर्दान जलन जय पाप देव जीवन पराजित काम देव. जय जय महेश मेरा सर मुझ चरण में, तेरा मुझ पर हाथ. मैं मांगा हूँ मीनापति, अरे तारी भक्ति करूँगा. આ અમારું ચારણ સાહિત્ય, એના તો ઘણા જ્ઞાતા છે, હું કઈ બહુ જાજુ જાણું નહીં, પણ એનું નાદ વૈભવ એવો છે, સમજાય થોડુંક ઓછું, પણ એના વૈભવમાં જે મજા છે, એના નાદ વૈભવની જે મજા છે. અમારે એક જસુભા બાપુ છે એની હું વાત કાયમ કરું છું, અહીં ડાયરો આમ જાણતલ છે. એની પાસે ચારણનો કીર્તિભાઈ 10-12 વર્ષનો છોકરો છંદો ગાતો હતો. ચારણના દીકરાને છંદો ગાવા પછી શું કહેવાનું હોય, છંદો ગાય. આ માણસ જાણકાર જસુભા એટલે ભલકારા દે, વાહ દોસ્ત, વાહ ચારણ, વાહ કવિરાજ, વાહ વાહ, વાહ તારી લઢણ. એ તો ઓળખે, કારણ કે ક્ષત્રિયના દીકરા છે, ખબર છે ચારણ બોલતો હોય તો કેવી રીતે એને સંભળાય, કેવી રીતે એને ભલકારો દેવાય. એટલે એને ભલકારા દીધા કરે. આ છોકરો 2-3 છંદો ગાઈને નીકળી ગયો. એમાં એક માણસ જાણકાર બેઠેલો, એ વ્યાકરણ જાણે, છંદોના બંધારણ જાણે, એ બધી એને ખબર હતી. એટલે આ છોકરો વ્યા ગયા પછી જસુબાને કીધું કે બાપુ તમે આને ભલકારા બહુ દીધા છોકરાને, પણ કે ગાતો તો બહુ સારું, કેવા છંદો ગાયા એને. એ બધું સાચું બાપુ, એને ગાયા, છંદો હારા ગાયા, બધી મજાઈ કરાવી, પણ એ છંદો ખોટા ગાતો તો, શબ્દોની ભૂલો બહુ કરી, વ્યાકરણની ભૂલો કરતો હતો. એટલે જસુભાઈ જવાબ બહુ સારો આપ્યો, આપણને મજા આવે એવો છે રાજેન્દ્રભાઈ. એણે એમ કીધું કે ખોટા છંદો ગાતો હતો એની મને ખબર છે, એના બંધારણ ખોટા ગાતો હતો એ મને ખબર છે, પણ એ ગાતો હતો ત્યારે તારું ડાચું ફાટ્યું રહ્યું હતું ને હું જોતો. આમાં નાદ વૈભવ જે છે, એટલે બ્રહ્માનંદ સ્વામી મહાદેવને રીઝવતા લખે છે
ગગા ધારા નારા હારા રૂપ ધારા ગમરા નમરા ગંત બ્રહ્મરા ગમીર તાતો કારા કેમ કેમ કારા કામ રાવી નાસ કારા મારા મારા કીધું કારા મુજીરા ગમીર હવે હા હારા ઉપર ગગા ધારા નારા હારા રૂપ ધારા ગમરા નમરા ગંત બ્રહ્મરા ગમીર તાતો કારા કેમ કેમ હારા કામ રાવી નાસ કારા મારા મારા ભરા હર હર મિત હર બુદ્ધિરા બધિર ગાતો સાગરન વાગરા નેત નાગરન સંગાર સારા ગાગરન વાગરા જિન પાગરન કથાકતા તો જાગરન ગતિ શરૂ આવો અગાબા પધારો આવો ભાઈ રાવી નાસ કરા મારા મારા ગીત ભરા બુદ્ધિરા ગંભીર ગાતો સાગર રાગરા નેત નાગરા સંગાર સારા નાગરા વાગતા જિન પાગરા કથા કથા તો જાગરા ગતિ શરૂ જાગરા ગતિ શરૂ તો ધામ પ્રચાર કરા વાગરા ઉબરા બેડ વાગરા સુવા ધારા ગોબર જગા ધારા प्यारी जोगेशा जय देव सिद्धे संहरण कलेशा मगन हमेशा महेशा नाचते संगम रघुपत संगम धम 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 का घरों का ढोल का डंका ढोल का डंका मोहब्बत डंका डम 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 का डमरू का गणगणंगा गहरे साजय देव सिद्धे सांगरण कलेशा ભગવાન શિવનો જ્યારે ઉત્સવ છે ત્યારે અહીંયા બે ફૂલ ભગવાનના ચરણમાં ચડી જાય તો આપણને એમ થાય કે આપણે કંઈક ગાયું છે, આપણે કંઈક બોલ્યા છે. એટલે કીર્તિભાઈ આમ ઘણી વાર બોલ્યો છું. કીર્તિભાઈ એક ગીત યાદ કરાવે છે. કવિ શ્રી ખાક ભગત બાપુ અને દાદ બાપુએ બે પ્રકૃતિની વંદના કરી છે. એમાં દાદ બાપુની આ પ્રકૃતિની વંદના છે. આ સૂરનો માણસ છે, એનો જન્મદિવસ છે ત્યારે સૂરનો મહિમા ગાયો છે. કવિએ સૂરનો મહિમા ગાયો છે. એણે એમ કીધું કે મોર બોલે છે એનો ટવકો એટલો મીઠો, મેઘની ગર્જના થાય અને મોર બોલે એવી તો આપણી માન્યતા છે. પણ જેને સૂર વાલો છે, જેને સૂર આરે લગાવ છે, એ તો એવું વિચારે છે કે વરસાદ ગાજે છે, મેઘ ગાજે છે અને મોર બોલે છે એવું નથી. પણ મોર બોલે છે એના ટવકાની મીઠાશે વરસાદને આવી જવું પડે છે, એના સૂરની મીઠાશે. એટલે બાપુની એક કવિતા છે અને આમ ભગત બાપુનો મોરની જે એણે વરસાદનો વરરાજો બનાવ્યો છે એ કવિતા મારે આપને સંભળાવે. એમાં બે ત્રણ કડીઓ છે. એ બોલ્યા રે
बोला रे बोला मधरा तू नाम ये बोला रे बोला मधरा तू नाम बोला बोला मधरा तू नाम हरे वदनाव धामना रे आप जाते हरे वदनाव धामना रे शाबा ये तो भतारे रो बनी गया आशिया शाबा ये तो भतारे रो बनी गया आशिया ने अटकड़ी ना साजुबा ने सूरज બધા લગ્ન ગીતો છે હું આમ એક એક કડી કીર્તિભાઈ યાદ કરું હરેશદાન બહુ સારા ગાય અમારે એ આ બધા ગીતો લાવ્યો મારા તે વીરની પોપટ સરકી બોલી પંખી પ્યારા લાગે એ પંખી પ્યારા લાગે મારા पोपट सरकी बोली पंखी प्यारा लागे पंखीरा प्यारा लागे આ સાફાનું ગીત ગાઉં છો મારો રાજેન્દ્ર ગઢવી આમ તો સારો વાર્તાકાર છે સુરેન્દ્રનગરથી આવે છે અને કીર્તિભાઈને સાફો બાંધવાનું અને એમ દરિયલ સાફાનું ગીત હાલે છે અને ટાણું છે મોકા બી હે દસ્તુર દરિયલ સાફા એ તો ભતારે વિનો બની ગયા હોશિયાર ને આદકડીના સાજવા દે નલબાણા સાજવાને સુરજની આમ તો કીર્તિભાઈ તમારા લગ્નમાં અમે ગીતો ગાવા નથી ભોગી ગયા હા એટલે હવે હું 50 વર્ષે 50માં આ જન્મદિવસે હું એના લગ્ન ગીત ગાઉં છું બોલો અમારે કોનલબેન બેઠા છે મારા વીરની પોપટ સરખી બોલી પંખી પ્યારા લાગે એ પંખી પ્યારા લાગે મારા વીરની પોપટ સરખી બોલી પંખી
વીર વાલા મામોએ પૂછું ભાણે તું કેમ મોડા માણા એ ભાણે તું કેમ મોડા માણા ગાંધીધામ શેરના ગાંધીધામ શેરના આડા રે અવળા રસ્તા નજરે નો તાકી જા એ વચ મોડાવ્યા માણા અમે માચ મોડાવ્યા માણા મલકમાં દાણ મુદ્રા હે મણિયાર નો રે જીવે ગોરલ જો સાયબો રે બોલિયા નેણારો રે મણિયાર નો રે જીવે ગોરલ નો સાયબો રે બોલિયાનો રે મણિયાર જો ભાઈ કેવો સાફર ઉડો લાગે છે ને એક આમ પડકારો મારો ભાઈ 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 હવે આમ જો ફરી વાર જરિયલ શાપા એ શોભતા રે રામની ગયા આસિયાર રે અમારે બેનલ બાના સાજુ બાને સુરત ભરેલા મારે જોટાળી કોયલ બેઠી આંબલિયાની ડાળ હે મારે મોરાલી જો બેઠો રે ગઢને કાંગરે હે શીલા વીર તમે કોણ
માંડવ જેટલા આવડે એટલા ગાઈ નાખો છેલ્લે માંડવ માલે